નમસ્કાર મિત્રો, વિદ્યામિત્ર ચેનલમાં તમારું સ્વાગત છે। આશ્રમ શાળામાં વિદ્યા સહાયકની ભરતી છે। આશ્રમ શાળાનું નામ છે આશ્રમ શાળા કાટીપાડા। રોસ્ટર ક્રમ છે 6, જાતિ છે 2, અનામત લાયકાત છે BSc B.Ed PTC, વિષય ગણિત અને વિજ્ઞાન। ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ શાળા છોડ્યાના પ્રમાણપત્રથી લઈને જરૂરી તમામ લાયકાતના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સહિત સ્વહસ્તાક્ષરમાં પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે રજિસ્ટર ADથી જાહેરાત પ્રસિદ્ધ થયે દિન 10માં અરજી કરવાની રહેશે। રાજ્ય સરકાર દ્વારા અપર પ્રાથમિક વિભાગના વિદ્યા સહાયકની નિમણૂક માટે નક્કી થયેલ ટેટ 2 પરીક્ષા પાસ હોવી જોઈએ। કોમ્પ્યુટર અંગેની જાણકારી ધરાવતા હોવા જોઈએ। વિદ્યા સહાયકને પ્રતિ માસે સરકારના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા નક્કી કર્યા મુજબ 5 વર્ષ સુધી ફિક્સ પગાર ચૂકવવામાં આવશે। અનુસૂચિત જનજાતિ આશ્રમ શાળાઓએ સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગના ધારાધોરણ મુજબ પસંદ થયેલા ઉમેદવારે આશ્રમ શાળાના સ્થળે રહેવું ફરજિયાત છે। વિદ્યા સહાયક તરીકે પસંદ થયેલા ઉમેદવારને 24 કલાક આશ્રમ શાળાના સ્થળ પર રહી ફરજ બજાવવા માટે કમિશનર શ્રી આદિજાતિ વિકાસ ગુજરાત રાજ્ય ગાંધીનગરના તારીખ 30/11/2019ના પત્ર અન્વયે રહેઠાણની સુવિધા વિનામૂલ્યે પૂરી પાડવામાં આવશે। ઉમેદવારે અરજીની એક નકલ આદિજાતિ વિકાસ અધિકારીશ્રીની કચેરી, રાજપીપળા, જિલ્લો નર્મદા, MB રોડ, જિલ્લા સેવા સદન, રાજપીપળા ખાતે મોકલવાની રહેશે। અરજી મોકલવાનું સરનામું છે પ્રમુખશ્રી, મંત્રીશ્રી, શક્તિ સેવા મંડળ, ભરૂચ, 22 ભૃગુપુર સોસાયટી, કસકો, ભરૂચ। પિન નંબર છે 39201। વિવિધ ભરતીઓની જાહેરાતો જોવા માટે વિદ્યામિત્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો।